પ્રશ્નપત્ર બીજું ધોરણ 7 એનો અભ્યાસક્રમ જોઈએ। પાઠ બીજો અને ત્રીજામાંથી આ પ્રશ્નપત્ર છે। 40 ગુણનું છે અને સમય 2 કલાકનો। સત્ર બીજું એટલે કે સેમ 2 માટેનું પ્રશ્ન આદર્શ એનો પ્રશ્ન પહેલો જોઈએ। કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। ટોટલ 20 માર્ક છે। 20 ખાલી જગ્યા છે, એક ખાલી જગ્યાનો 1 માર્ક છે। પહેલી ખાલી જગ્યા જોઈએ। HTML ટેગ હંમેશા ખાલી જગ્યામાં લખાય। બે વિકલ્પમાંથી જે સાચો વિકલ્પ હોય એની નીચે લાઈન કરીશું, લખીશું। ત્યારબાદ બીજી ખાલી જગ્યા એન્ડ ટેગ હંમેશા ખાલી જગ્યા ધરાવે। એન્ડ ટેગ છે એ કેવું સ્લેશ ધરાવે। ત્રીજું ખાલી જગ્યા એ વેબ પેજની રચના માટે ઉપયોગમાં લેવાતી પ્રમાણભૂત સાંકેતિક ભાષા। તો એમાં જવાબ આવશે HTML છે વેબ પેજની રચના કરવા માટે ઉપયોગમાં લેવાતી પ્રમાણભૂત સાંકેતિક। ત્યારબાદ ચોથી ખાલી જગ્યા જોઈએ। HTML ડોક્યુમેન્ટનો અંત હંમેશા ખાલી જગ્યાથી તેનો જવાબ આવશે /HTML એનો અંત થાય। પાંચમી ખાલી જગ્યા વચ્ચેનું લખાણ ટેક્સ્ટ બ્રાઉઝર દ્વારા દર્શાવાતું નથી। એનો જવાબ આવશે હેડર। હેડર પરનું લખાણ છે બ્રાઉઝર ઉપર દેખાતું નથી। ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા જોઈએ। ખાલી જગ્યા HTML ડોક્યુમેન્ટ સામગ્રી દર્શાવે। સામગ્રી માટે જવાબ આવશે બોડી। બોડી ટેગ છે અહીંયા તમારે બોડી લખવાનું છે, બોડી શરૂઆતનું અને બોડી અંતનું। ત્યારબાદ સાતમું હેડરની સૌથી નાની ટેક્સ્ટ સાઇઝ છે તો કે H6 છે એ સૌથી નાની ટેક્સ્ટ, એની નીચે લાઈન કરવાની છે। આઠમી ખાલી જગ્યા HTML ડોક્યુમેન્ટનું ફાઇલ એક્સટેન્શન .html છે। અહીંયા ખાલી HTML છે અને .html અને સાચો જવાબ આવશે .html। નવમું લખાણ ટેક્સ્ટને ઇટાલિક શૈલીમાં દર્શાવવા માટે ખાલી જગ્યા। તેનો જવાબ ઇટાલિક માટે આઈ। યાદ કેવી રીતે રખાય? ઇટાલિકનો કયો શબ્દ આઈ, તો આઈ થી શરૂઆત। આઈ નીચે લાઈન કરો। 10મી ખાલી જગ્યા તો અહીંયા બોડી નહોતું લખેલું, આવી ગયું છે, લખી। 10મી ખાલી જગ્યા HTML ડોક્યુમેન્ટમાં ખાલી જગ્યા સુધીની ટેગના ઉપયોગ દ્વારા શીર્ષકની 6 સાઇઝ મળે। H1 થી H6 સુધી 6 સાઇઝ મળે। 11મું શીર્ષકની ટેક્સ્ટ સાઇઝ બદલવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે। જવાબ આવશે હેડર્સની નીચે લાઈન કરો। 12મું HTML માં દરેક માર્કઅપ સંકેતને ખાલી જગ્યા કહે। જવાબ આવશે ટેગની નીચે લાઈન કરવાની। 13મું ખાલી જગ્યા એ બીજું કશું જ નથી પરંતુ કોઈ સમસ્યાનો ક્રમબદ્ધ તર્કબદ્ધ ઉકેલ છે। સાચો જવાબ આવશે પ્રોગ્રામની નીચે લાઈન કરો। 14મું કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે અથવા કોઈ સમસ્યાના ઉકેલ માટે આપવામાં આવતા નિશ્ચિત નિયમોના સમૂહને ખાલી જગ્યા। જવાબ આવે છે એલ્ગોરિધમની નીચે લાઈન કરો। પ્રમાણભૂત પ્રતીકોનો ઉપયોગ કરીને પ્રક્રિયા સમજાવતી આકૃતિને ખાલી જગ્યા કહે છે। એના કહે છે ફ્લોચાર્ટ। લાઈન કરો। 16મી ખાલી જગ્યા ફ્લોચાર્ટમાં ખાલી જગ્યા પ્રતીક ફ્લોચાર્ટનો આરંભ અને અંત સૂચવે। જવાબ આવે છે ટર્મિનલની નીચે લાઈન કરો। 17મું ખાલી જગ્યા પ્રતીક પાથની દિશા સૂચવે। જવાબ આવશે ફ્લો લાઈનની નીચે લાઈન કરો। 18મું ખાલી જગ્યા પ્રતીક ફ્લોચાર્ટના અંતે દર્શાવવાની કિંમત સૂચવે। જવાબ આવશે ઇનપુટ આઉટપુટની નીચે લાઈન કરો। 19મી ખાલી જગ્યા પ્રતીક ગણતરીની પ્રક્રિયા સૂચવે। જવાબ આવશે પ્રોસેસની નીચે લાઈન। 20મી ખાલી જગ્યા પ્રતીક યસ કે નો વચ્ચેની પસંદગી સૂચવે છે।
જવાબ આવશે ડિસિઝન. ડિસિઝનની નીચે લાઈન. પ્રશ્ન બીજો, નામ આપો. 10 પ્રશ્ન. એમાં પેલું, જોડીમાં લખાતી ટેગ કન્ટેનર ટેગ. બીજું, HTML ડોક્યુમેન્ટ જે ટેગ સાથે શરૂ થાય છે તે ટેગની HTML. ત્રીજું, HTML ડોક્યુમેન્ટ જે ટેગ સાથે પૂરો થાય છે તે ટેગને /HTML. ચોથું, HTML ડોક્યુમેન્ટનું શીર્ષક લખવા માટે ટેગ એને ટાઇટલ શરૂઆતનું અને ટાઇટલ અંતનું. પાંચમું, HTML ડોક્યુમેન્ટની સામગ્રી ધરાવતી ટેગ તો એને બોડી ટેગ કહે છે. બોડી શરૂઆતનું અને બોડી અંતનું. છઠ્ઠું, સૌથી મોટી ટેક્સ્ટ સાઇઝ ખાલી જગ્યા માટેનું હેડર છે. જવાબ આવશે સૌથી મોટું તો H1 શરૂઆતનું અને H1 અંતનું. સાતમું, સૌથી નાની ટેક્સ્ટ સાઇઝ માટેનું હેડર. સૌથી નાનું એટલે H6 શરૂઆતનું અને H6 અંતનું. આઠમું, ફકરો નક્કી કરવા માટેની ટેગ P શરૂઆતનો P અંતનો. ટેક્સ્ટને અધોરેખિત એટલે કે અંડરલાઈન કરવા માટેની ટેગ અંડરલાઈન માટે U શરૂઆતનો U અંતનો. 10મું, ટેક્સ્ટને બોલ્ડ શૈલીમાં દર્શાવવા માટેનો ટેગ બોલ્ડ એટલે B થી શરૂઆત થતી હોય એ ટેગ એટલે બોલ્ડ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રતીકોના નામ આપો અને એના ઉપયોગો જણાવો. તો એમાં પેલું જે પ્રતીક છે એનું નામ છે ડિસિઝન. તો એની નીચે તમે લાઈન પણ કરી શકો છો. ત્યારબાદ એનું કાર્ય લખવાનું છે. ડિસિઝન એટલે કે યસ કે નો માં જવાબ આપવા માટે નો ઉપયોગ થાય છે. ત્યારબાદ આવે બીજું છે, એનું નામ છે ટર્મિનલ. પ્રક્રિયાની શરૂઆત અને અંત દર્શાવવા માટે ટર્મિનલનો ઉપયોગ. ત્રીજું છે એનું નામ છે ઇનપુટ આઉટપુટ. કોઈ પણ કિંમત એન્ટર કરવા અને છાપવા માટે ઇનપુટ આઉટપુટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ચોથું પ્રોસેસ. કોઈ પણ પ્રક્રિયા કરવા માટે પ્રોસેસનો ઉપયોગ થાય છે. ગાણિતિક પ્રક્રિયા કોઈ પણ કરો તો પ્રોસેસનો. પાંચમું છે ફ્લો લાઈન. પાથ એટલે રસ્તો. પાથની દિશા દર્શાવવા માટે ફ્લો લાઈનનો ઉપયોગ થાય છે. રસ્તાની દિશા કે કઈ સાઈડ આ પ્રોગ્રામનો પ્રવાહ જાય છે દર્શાવવા માટે ફ્લો લાઈન ઉપયોગ થાય. તો અહીં આપણે પ્રશ્નપત્ર બીજું છે એ પૂરું થાય છે. સારા અક્ષરે વ્યવસ્થિત લખવાનું છે. થેન્ક યુ.